કેમ છો વિદ્યાર્થી મિત્રો હું નિયર ધોરણ ઓનલાઈન એજ્યુકેશન માં આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે ધોરણ 8 ગણિત ની અંદર સ્વાધ્યાય 5.3 ની અંદર ક્વેશ્ચન નંબર 3 જોઈએ સંભાવના શોધાય ઉપેલા દીધું છે કુલ પરિણામ મેળવવાના નથી ક્વેશ્ચન નંબર 1 જોઈએ પ્રશ્ન 1 માં a ની આકૃતિ માં દર્શક કાંટો વૃતાંશ d પર સ્થિત થાય એટલે કે આપણે પહેલા પ્રશ્ન માં જોયું તો ક્વેશ્ચન નંબર 1 માં કે કુલ પરિણામ કેટલા આવે એ વસ્તુ જોઈએ તો અહીંયા હવે કુલ પરિણામની સાથેની સંભાવના શોધન શક્ય તેટલા જવાબ તો તમને અહીંયા એક ચાર્ટ આપેલો છે કે જેની અંદર a બે વખત છે b છે c છે d છે અહીંયા તમને એક તીર આપેલું છે તેને કહેવાય દર્શક કાંટો દર્શક કાંટાને ફેરવવામાં આવે છે અને એ આપણને કીધો d પર સ્થિર થાય તો d તમે અહીં કેટલી વખત જોઈ શકો છો એક વખત પરિણામ તમારી પાસે લખી શકે p o a एक ऊपर बी ऊपर स्थित है अब आपने सूत्र में जो तो कितना लगवा पड़े कुल परिणाम तो कुल परिणाम कितना छे 1 2 3 4 5 तो कुल परिणाम मिलते तुमने 5 1 ना छेद में 5 पण तुम्हें जवाब ले सको अथवा आनो आज जवाब राइट हो तो छोटू पड़े नहीं परंतु पॉइंट में तुम्हारा जवाब डालो तो है छूट 1/5 करे भाग चालसे नहीं मैं बाहर की मुके लिए 0 ऊपर हम पॉइंट मुकी दऊ छु 5 2 10 સુસુ જવાબ મળશે તમને 0.2 તમારો જવાબ આવશે 1 ના છેદમાં 5 લખ્યો છે તો પણ કે ખોટું પડતું નથી તો એવી રીતના તમે એ સોલ્યુશન કરી શકો બીજું સારી રીતે ચીપેલા 52 પત્તા જે પત્તા છે રમવાના આવે છે એ 52 પત્તાની જોડમાંથી એક પત્તું યાદ છે એટલે કે એક પત્તાનું સિલેક્શન કરવામાં આવે પસંદ કરી તે એક કોપ હોય હવે એકો જે છે 52 પત્તાની અંદર એકો કોનો કીધો લાલનો કાળીનો ફૂલીનો સરકટનો એવું કઈ કીધું નથી તો કુલ એકાની સંખ્યા આપણે લેવી પડે તો અહીંયા પહેલો કામ ઈ કરી કુલ એકા તો કુલ એકા કેટલા હશે તમારી પાસે 4 અહીંયા લખીએ p of b તો આપણી પાસે 52 પત્તામાં ચોક્કસ એકો એકો કીધો છે પણ એકો કેવા રંગનો કેવા પ્રકારનો કીધા નથી તેથી આપણે 4 વિના પરિણામ લઈ આવી શકીએ 4 અને 52 પત્તા પહેલે કે કઈ દીધા છે 4 ના છેદમાં 52 છેદ દૂર કરી શકો છો 4 એકા 4 અને 13 4 52 4 4 દૂર થઈ જશે 1 ના છેદમાં 13 જવાબ મળશે 1 ના છેદમાં 13 ના હજી તમારા પોઈન્ટમાં જવાબ લાવવો હોય તો એ લાવી શકો છો બાકી 1 ના છેદમાં 13 સુધી રાખશો કોઈ ખોટું પડતું નથી આગળની વસ્તુ જોઈએ કે લાલ સફરજન મળવાની સંભાવના શું અહીંયા તમને એક સફરજનનો ચાર્ટ આપેલો છે જેની અંદર ગ્રીન રેડ રેડ ગ્રીન એટલે કે બે પ્રકારના સફરજન આપેલા છે લાલ અને લીલા ઓકે હવે આપણી પાસે સંભાવના કોની શોધવા કીધી ફક્ત લાલ લાલ એટલે શું થશે રેડ પહેલા ઈ નામ મેળવીએ કુલ પરિણામ કુલ કેટલા સફરજન આપેલા છે 1 2 3 4 5 6 અને 7 તો કુલ આપણો પરિણામ છે 7 એમાંથી લાલ સફરજન લાલ ના પરિણામ એ લાલ સફરજન ના પરિણામ કેટલી વખત છે લાલ કેટલી વખત છે 1 2 3 અને 4 તો આપણી પાસે લાલ રંગના સફરજન 4 છે હવે આની આપણે સંભાવના શોધવી છે તો હું આને નામ આપું p of c બીજા પ્રશ્ન નામ આપું c લાલ સફરજન કેટલા છે તમારી પાસે 4 છે એ કુલ સફરજન કેટલા છે 7 4 ના છેદમાં 7 આનો આ જવાબ લાવી શકો અથવા તો તમારા પોઈન્ટ માં લાવો તો એ છૂટ તો આ રીતના તમે ક્વેશ્ચન 3 તમે સોલ્યુશન કરી શકો છો એવી રીતના તમે ક્વેશ્ચન નંબર 4 આપેલો છે ખૂબ જ અગત્યનો છે ઘણી વખત પરીક્ષામાં પૂછાય એ ચબરકી ચબરકી એટલે ચિઠ્ઠી પર માત્ર એક જ નંબર લખેલી હોય તેવી 10 ચબરકી પર 1 થી 10 અંક લખી એક ખોકામાં રાખવામાં આવે છે એટલે કે બોક્સમાં રાખવામાં આવે છે તો દરેક ઘટનાની સંભાવના શું છે એટલે શું કરે છે એક ચિઠ્ઠી બનાવે છે જેની ઉપર અંક લખેલા 1 2 3 4 5 6 7 8 9 અને આ 10 એવી રીતના 10 અને ચિઠ્ઠી છે
અને એ ચિટકીની અંદરથી આપણને ક્વેશ્ચન મળે કે ચબરકી પર સંખ્યા 6 આવે કે તમે આ ચબરકી ચિટકી તમે જોવો છો માં 6 કેટલી વખત આવે છે તો 6 કેટલી વખત જોવાય છે તમને એક જ વખત જોવાય છે તો આને આમ આપીએ ના p of a 1 ના છેદમાં કુલ ચબરકીની સંખ્યા કેટલી છે 10 1 ના છેદમાં 10 હોય તો તમે પોઈન્ટ મુકતા શીખી ગયા છેદમાં જ્યારે 10 100 1000 હોય તો છેદમાં 10 હોય એક રકમની પહેલા પોઈન્ટ પર એટલે શું જવાબ આવશે 0.1 મળશે અથવા તમે આમ ભાગાકાર કરશો 1/10 હોય તમારો જવાબ કેટલો મળશે તમને 0.1 મળશે બીજો બીજો પ્રશ્ન જોઈએ ચબરકી પર પર લખે સંખ્યા 6 કરતા નાની હોય તો આને આપણે પ્રશ્ન નંબર બીજો બનાવીએ એના સી પ્રશ્ન છે ચબરકી પર લખાયેલા સંખ્યા 6 કરતા મોટી આના કરતા ઉલટો 6 કરતા મોટી એટલે 6 લેવાના નથી 7 8 9 10 તો કુલ કેટલી સંખ્યા થશે 7 8 9 10 ચાર રકમ થશે અહીં બનાવી શકે p of c 4 ના છેદમાં 10 એટલે કુલ પરિણામ કેટલા છે 10 છેદ દૂર કર દો 2 ગુણ્યા 2 2 2 4 10 ના ભાગ પાડો 2 5 10 2 2 ને દૂર કરતો શું જવાબ મળશે તમને 2 ના છેદમાં 5 હજી પોઈન્ટ પર લાવો તો એ છૂટ એવી રીતના આપણે છેલ્લો પ્રશ્ન કીધો જે ખૂબ જ મહત્વનો છે ચબરકી પર લખાયેલ સંખ્યા એક અંકની હોય એકમ એક જ અંકની હોય 1 2 3 10 કેટલા અંકની થશે 2 અંક તો એક જ અંકની સંખ્યા કેટલી આવશે કેટલી 9 આવશે કારણ કે આ કેટલા અંકની દર્શાવે બે અંકની તો આપણે એક જ અંકની સંખ્યા લેવી હોય એક જ અંકની સંખ્યા કઈ બનશે કે 9 બનશે એટલે p of b 9 ના છેદમાં 10 એ સીધા પોઈન્ટ આપણે મૂકી દે આ પ્રમાણે શું જવાબ મળશે તમને 0.9 તમારો જવાબ બનશે આ રીતે તમે ગણતરી કરી શકો છો ક્વેશ્ચન નંબર 5 જોઈએ તમને એમ કીધું જો તમારી પાસે ત્રણ લીલા વૃતાંત લીલા એટલે કે તમારી પાસે કેવા છે ગ્રીન આ ભાગ આપેલા છે ગ્રીન પહેલો ભાગ આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ ઓકે વૃતાંત એક વાદળી હોય એટલે કે બ્લુ હોય આ વાદળી એટલે બ્લુ અને એક લાલ વૃતાંત ધરાવતું ફરતું ચક્ર છે એક ચક્ર છે ગોળ ગોળ ફરે છે જેની અંદર ત્રણ ક્યાં છે ગ્રીન કલર છે એક બ્લુ કલર છે અને એક રેડ કલર છે હવે તમને એમ કીધું તેના આધારે પર સંભાવના હોય છે પેલું લાલ રંગનું વૃતાંશ હોય તમારે આમ જોવાનું છે લાલ રંગનું વૃતાંશ કેટલું છે લાલ રંગનું વૃતાંશ રેડ એક જ છે એટલે ઉપર આપણે ઘટાડવાની સંખ્યા પાછું ઓકે કુલ પરિણામ કુલ કેટલા છે 1 2 3 4 5 કુલ પરિણામ કેટલા છે 5 જવાબ કેટલો મળશે તમને 1 ના છેદમાં 5 પોઈન્ટમાં જો તમારો જવાબ લાવવો હોય તો એ છૂટ અને પોઈન્ટમાં તમારો જવાબ ન લાવો તો કોઈ વાંધો આવતો નથી પણ તમારે પ્રેક્ટિસ ખાતર તમને પોઈન્ટમાં જવાબ કરાવી દો 1 ના છેદમાં 5 ભાગ નહીં ચાલે એટલે બહારથી 0 મૂક્યો છે 0 એટલે ઉપર પોઈન્ટ મૂકશે 5 2 10 0.2 તમારો જવાબ મળશે હવે ક્વેશ્ચન નંબર 2 ખૂબ જ મહત્વનો છે વાદળી રંગનું ન હોય આપણે કેવા પરિણામ છે વાદળી રંગનું ન હોય તો વાદળી રંગ તમારી પાસે વાદળી એટલે બ્લુ કાઢી દો વાદળી રંગ કાઢી દો તો એને સિવાય કયા પરિણામ મળે ત્રણ આપણને ગ્રીન મળે એક આપણને શું મળે રેડ મળે તો આ તમારો જવાબ મળે વાદળી રંગનું ન હોય હા વાદળી રંગનું હોય તો એક જ પરિણામ મળે વાદળી રંગ સિવાયનો તમે ક્વેશ્ચન ઉલટાવી પૂછો ને વાદળી રંગનું ન હોય એવો તમારે વૃતાંશના જવાબ લાવવાનો વાદળી રંગનું ન હોય તો એને કાઢી દો ભૂલ એને સિવાય કોણ હશે ત્રણ ગ્રીન હશે ને કોણ હશે રેડ તો કેટલા પરિણામ આવશે ચાર મળી જશે 1 2 3 અને 4 તો એ પ્રતિશત મળતા એ લખી શકાય મળતા કટા બે સંદેશ
કેટલા છે 4 તેથી 4 ના છેદમાં 5 બરાબર 4 ના છેદમાં 5 આપી અથવા પોઈન્ટ માં જવાબ લાવો છે આપણી પાસે ભાગ ચાલશે ને ભાગ ઇન્ટુ 0 તો અહીંયા શું મૂકી દઉં પોઈન્ટ 8 5 40 પોઈન્ટ કે પહેલા કોઈ રકમ શું લઈ શકો તમે 0 0.8 તમારો શું આવશે જવાબ મળશે આ રીતના તમે ગણતરી કરી શકો છો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો છે લાઈક કરજો શેર કરજો